શ્રેયશ્ચ પ્રેયશ્ચ મનુષ્યમેતઃ તૌ સંપરિત્ય વિવિનક્તિ ધીરઃ શ્રેયો હિ ધીરોભિપ્રેયસો વૃણીતે પ્રેયો મંદો યોગક્ષેમાદ વૃણીતે. મનુષ્યને માટે શ્રેય અને પ્રેય એ બંને માર્ગો છે. જ્ઞાની મનુષ્ય તે બંનેને ચકાસીને તેનો વિવેક કરે છે. જ્ઞાની મનુષ્ય પ્રેયને બદલે શ્રેયને આગવું સ્થાન આપે છે, જ્યારે અજ્ઞાની મનુષ્ય તેના લોભ અને આસક્તિને લીધે ઐહિક અર્થાત સાંસારિક સુખને ખાતર પ્રિયને પસંદ કરે છે. બોથ ધ ગુડ એન્ડ ધ પ્લેઝન્ટ અપ્રોચ ધ મોર્ટલ મેન. The wise man examines them thoroughly and discriminates between the two. The wise man prefers the good to the pleasant, but the ignorant man chooses the pleasant for the sake of this body through avarice and attachment for getting and keeping. શ્રેય અને પ્રેયના ઓપ્શન્સ મળ્યા જ કરે છે, આપણી સામે આવ્યા જ કરતો હોય. નોટ વન્સ ઇન લાઈફ, 100 times a day. 100 times a day you have to face, or you can say you will get both options open 100 times a day. બપોરના પાસ થઈ ગયા તો હવે આપણે શ્રેયસના માર્ગે છે એમ નહીં સમજતા. 2 કલાકની અંદર કોફી આવી કેમ છે એટલે પ્રયાસ. 100 times a day you will have to choose. You want મનને ખુશ કરવું છે કે આત્માને ખુશ કરવું, એટલે કે કલ્યાણ કરવું છે. સો આ બોથ ધ પાથ્સ અપ્રોચ ટુ મોર્ટલ્સ, બોથ. ઇટ્સ નોટ કે આને આ જ આવે ને આને આ જ આવે, સિંગાપોરવાળાને પ્રેયસ જ આવે ને આશ્રમવાળાને શ્રેયસ જ આવે, એવું નથી. આશ્રમમાં બી શ્રેયસ પ્રેયસ, સિંગાપોરમાં બી શ્રેયસ પ્રેયસ, અમેરિકામાં બી શ્રેયસ પ્રેયસ. ડેલસ યુસ્ટન ચાલ્યા ગયા તમે? હા સોરી, યુસ્ટન નથી છો તમે? હા તો યુસ્ટન હું નથી આવવાનું. યુસ્ટન તમે પધારજો. ડેલસ હા 3 જ કલાક છે. હા જે મુંબઈથી આ લોકો ધરમપુર આવે છે ને. સો સમ સિટીઝ આઈ હેડ ટુ ડેલિબરેટલી San Diego I am not going, Houston I am not going, which else? Florida I am not going, Atlanta I am not going. એ બધું હા Indianapolis I am not going. નેક્સ્ટ ટાઈમ આવી જઈશ. હા ત્યારે ડેલસવાળા આવી જશે. 3 જ કલાક છે. તો જીવનના પ્રસંગોની હારમાલામાં આવી પરિસ્થિતિઓ આવશે કે જેમાં તમે વિચારશો કે આ કરવું કે ન કરવું, રાખવું કે પરિહરવું. બહુ પુણ્ય કહેવાનો પ્રશ્ન. અગ્રાહ્ય છે કે ત્યાજ્ય છે, એવા વલાંકો દિવસમાં 100 વાર આવશે. વળાંક કેમ કહું છું? કારણ કે આ વળાંક ઉપર ઢલાન છે ને ચઢાણ છે. એન્ડ યુ હેવ ટુ ડિસાઇડ ઇન અ સેકન્ડ કે તમારે શ્રેયસના માર્ગે જવું છે કે પ્રેયસના માર્ગે જવું. તમે જેવી સાયકલ નીચે લીધી એટલે હવે નીચે જ જયા કરો. તમે જેવી સાયકલ ઉપર લીધી એટલે ઉપર જયા કરો. એટલે કે બોથ કમ, પ્રેયસ એન્ડ શ્રેયસ બોથ કમ ટુ એવરી મોર્ટલ, એવરી મનુષ્ય ઓર છે એવરી આત્મા. દરેક આ મનુષ્યની સામે આ 2 ઓપ્શન્સ ઊભા થાય જ છે. So don't think it is my bad luck, I have to now choose. No, everyone has to choose. Even I had to choose. I was offered scholarship. Even I was offered. તમને નથી. I was offered for Germany after my masters. Gold medal વાળાને પહેલો ચાન્સ મળે. So full scholarship. I had to choose 2 years Germany or proceed towards caves. I had to decide. On the spiritual path side, MA પછી spiritual path. So this or this. જરાક મચક આપ્યો હતો કે લાવો ને 2 વર્ષ આ એક્સપિરિયન્સ કરી લો, પછી તો આખી જિંદગી આ જ કરવાનું છે. I said no, I can't waste 2 years of my life. So જેમ તમને મળે છે તેમ મને પણ મળે છે અને બધાને જ મળે. વળાંક આવશે અને ઢલાન ને ચઢાણ 2 આવશે. અને એક જ સેકન્ડમાં તમારે નક્કી કરવું પડશે કે આમ કે આમ. આની સાથે વાત કરવી છે કે નથી કરવી, આ ખાવું છે કે નથી ખાવું.
તરત જ ડિસાઇડ. યુ વોન્ટ ગેટ 45 મિનિટ્સ મેડિટેટિવ ટાઈમ. They decide. So 100 times a day, and deliberate choice is needed for spiritual progress. Deliberate choice. Not forced to choose. Deliberate choice. I'm going for this package. And now I cannot complain for its negative, and I have to be happy with the positive. I cannot say, what did I get from this? So you had the time to choose. You have chosen this. You are responsible. Use your buddhi, intellect. Don't go by the billboards. એડવર્ટાઇઝમેન્ટના બોર્ડ હોય ને, આ નથી તો તમે સુખી કઈ રીતે છો એમ બોલે. ઇફ યુ ડોન્ટ હેવ ધીસ હાર, હાઉ કેન યુ બી હેપી? તમને થાય કે યાર વાત સાચી છે આ તો. કે કોઈ બોર્ડ પર હોય કે હજી સ્કેન્ડિનેવિયા નથી ગયા તો તમે સુખી કેવી રીતે હોઈ શકો? ચાલો સ્કેન્ડિનેવિયા. ડોન્ટ ગો ઓન ધ બિલ બોર્ડ્સ, ગો ઓન યોર બુદ્ધિ, કારણ કે બુદ્ધિની અંદર સત્સંગ ભર્યા છે. આઈ એમ સેઇંગ મેક ઇટ ક્લિયર ફોર યોરસેલ્ફ. યુ હેવ ટુ હેવ યોર ક્લેરિટી ઓફ યોર ગોલ. હાઉ મચ આઈ એમ ટેલિંગ ધ આત્મા પીસ કે હું 1.5 મહિનો નથી તો તમે બધા કશે જયા આવો જાઓ. તો ગઈકાલે આઈ વોઝ સિટિંગ વિથ કોઠારી સ્વામી ફોર અરે કોઠારીજી ચાલો જેવી હોય ફોર 1 hour. પછી બધા અમને કશે જવું નથી. વેરી હેપી યર. હેપી યર નહીં, મનને એમ કલ્ટિવેટ કર્યું છે બાય યુઝિંગ કન્સલ્ટિંગ યોર ઇન્ટેલેક્ટ. ને તો મન તો બહુ ફ્લિમ્ઝી છે. એને એમ થાય કે છેલ્લે વલસાડ સ્ટેશન જઈને પાછા આવીએ, કંઈ જોવાનું નથી વલસાડ સ્ટેશન. પણ એને આમ કંઈક કરવાનું એમ થાય બિકોઝ ઓફ ધ બોર્ડમ. મૌલિકજીનું તો એક્ઝામ્પલ્સ આઈ ડોન્ટ ગીવ બિકોઝ યુ નો હી ઇઝ ડિફરન્ટ કેટેગરી ઓનલી. અપૂર્વ તો શું છે, નોર્મલ કેટેગરીનો છે અને હી ઇઝ ચોઝન ધેટ. આની તો કેટેગરી જ અલગ છે. સો ઇટ્સ વેરી ગુડ કે એને બધું નેચરલ છે, પણ નો પ્રેઝિસ આર કમિંગ આઉટ ફ્રોમ હિમ. આને તો આ ગમતું હતું એન્ડ હી ઇઝ ચૂઝિંગ ધીસ, એટલે જરા પ્રેઝિસ જાગે છે. એની સામે સમોસા અને સિટી બેકરી મૂકી હોય તો કે પાણી પીને નીકળી જાય સાહેબ. આમ કંઈ સંઘર્ષ થાય એન્ડ ફાઇનલી યુ વિન ધ વોર તો કાંઈ મજા આવે. ટગ ઓફ વોર રહેવી જોઈએ સંસ્કારોની, અને એમાં આપણે જીતીએ તો કઈ જીતની મજા આવે. sharpen your intellect by satsang. Jeet will be your left hand. So you need to examine the fruits of what decision you are making. It has to be a deliberate choice. આના પછી મને આ નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, આ થશે, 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 થશે. અંબાલાલભાઈની મેં તો દ્રષ્ટાંત આપ્યું. એક જણાએ 24મા વર્ષે ફેબ્રુઆરીમાં લગ્ન કર્યા અને એપ્રિલથી આશ્રમાઇટ. ધ હોલ બોથ કપલ ટોટલી રિટાયર. So it's not only past examples. Now I have present examples here. There was a Mumukshu couple from who are dedicated to the Purli ashram. So they had come here. And એ લોકોની કંકોત્રી આવી હતી ફેબ્રુઆરીમાં મારે. They know me also because I go to Kolkata. એન્ડ મેં બ્લેસિંગ્સ બી મોકલાતા. પછી મેં કીધું ક્યાં છો હમણાં? તો કે લગ્ન ફેબ્રુઆરીમાં થઈ ગયા એન્ડ નાવ વી હેવ સેટલડ ઇન પર્લી. એન્ડ 2 વર્ષે એકવાર કોલકાતા જાય. મીન્સ ઇટ્સ નોટ લાઈક એવરી મંથ 5 દિવસ જઈ આવવાનું. નથિંગ. આર યુ શ્યોર યુ લાઈક ધીસ લાઈફ? સવારના સાધના કરું, 9 થી 12 એને કંઈ મેડિકલની સેવા છે તે કરું છું, જમવા આવું છું, પછી પાછું જાઉં છું, રાતના સત્સંગ ભક્તિ કરું છું. અને મને કોઈ હસબન્ડ વાઈફ બોથ. તો મેં કીધું હાઉ? તો કે બસ 24મા વર્ષે ઇફ અંબાલાલ કેન ડુ વાય કાન્ટ આઈ ડુ. સ્પિરિચ્યુઅલ સ્કૂલ છે. એવરી સ્કૂલ હેઝ પ્રાઇમરી સેક્શન એન્ડ primary is making the right choice.
Secondary is Brahma Vidya. Have you passed your primary school? Do you know how to make right choices? તો જ તમે નેક્સ્ટ શિબિરથી બેસજો, નહીં તો નહીં બેસતા. બ્રહ્મ વિદ્યા વિલ બી અ મેટર ઓફ boredom for you because your inclination is only in another direction. Primary school, making right choice. This Lok is saying, first learn to make right choices. Secondary school, Brahma Vidya. And પછી આગળ deeper into that inner stillness and finally Brahma Sakshatkar. So you have to examine the fruits of your decision, not be hasty in making decision, but fruits of decision and choose correctly. It is like the mythological goose called what in Gujarati? Hans. એને માઇથોલોજીકલ ઘૂસ કહેવાય. માઇથોલોજીકલ કેમ? કારણ કે એની જે કથા છે એવું જોવા નથી મળતું કે દૂધ અને પાણીને છૂટા કરે. તમે લઈ આવો એક હંસ અને એની આગળ એ આવે તો તમને લાગે આ વાત જેમ પેલું મોતીનો ચારો ચરે ને બધી. સો આઈ એમ સેઇંગ માઇથોલોજીકલ ઘૂસ. કોઈક ટાઈમમાં એવું થતું હશે, શાસ્ત્ર દ્રષ્ટાંત આપે છે તો ખોટું તો નહીં હોય, પણ ફોર અસ ઇટ્સ ન મિથ રાઇટ નાઉ. સો હંસ પાસે એવી શક્તિ છે કે દૂધ ને પાણીનું મિક્સચર આપે તો દૂધ પી લે અને પાણી છોડી દે. એવી રીતે તું હંસ જેવું વિવેકી બનજે, શ્રેયસને પકડી લેજે અને પ્રેયસને છોડ. દૂધ. સો માણસની સાચી કિંમત કે સાચી કસોટી અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિમાં એ કેટલો વિવેક વાપરે છે એમાં થાય છે. એ કેટલી શિબિરો એટેન્ડ કરે છે એમાં માણસની કસોટી નથી. પણ જ્યારે આવો કોઈક પ્રસંગ બને ત્યારે વોટ ડઝ હી ચૂઝ એન્ડ વાય, એના ઉપર માણસની કસોટી થાય છે. સો યુ ગો ટુ અ રેસ્ટોરન્ટ એન્ડ યુ હેવ અ મેન્યુ કાર્ડ. ભાવિન કુમાર, યુ હેવ અ મેન્યુ કાર્ડ. તો હવે પહેલાં ભાવિન કુમારનું પાસ્ટ કેવું હતું અને પ્રેઝન્ટ કેવું હતું એ હું તમને દ્રષ્ટાંત આપું છું. તો પાસ્ટમાં આમ 25 ટાઈપના ઢોસા હોય. આમ સ્લાઇટ ફરક હોય બધા ઢોસામાં. હા, એકમાં ઘી નાખે એટલે ઘી ઢોસા અને પેલું સાદા ઢોસા એમ. પણ એમાં 20 ઢોસા હોય. એમાંથી એ એકથી એક હાયર ચૂઝ કરે કે જેમાં ચીઝ હોય, ઉપરથી ઘી નાખવામાં આવતું હોય અને વોટ નોટ. સો because he chose prayers while reading the menu card. હવે પણ જાય છે રેસ્ટોરન્ટના, તો એટલા શોખીન છે કે જાય છે કે ના સારું પ્રોટીન માટે દાળ જોઈશે, કાર્બ્સ માટે પેલું જોઈશે, આવું જંક બંક નથી ખાવું. સો આટલી બધી 250 જેટલી વેરાયટી હોય. કોઈ હેલ્થ જ સાચવે છે અને કોઈ જીભને સાચવે છે. તો 250માંથી બી તમે ચૂઝ કરો છો ને, કેવા આખી એક આત્મસિદ્ધિ શાસ્ત્રથી થોડી નાની બુક હોય મેન્યુ. અને વિધિન 5 minutes, because you are so sure of what you want, within 5 minutes પેલો વેટર આવે એટલે તમે ઓર્ડર આપી દો છો. સો વર્લ્ડ વિલ ઓફર યુ લોટ્સ. You have to have a clarity and a deliberate choice. This is what I want. This I am not going to touch. હું પરસ્થી ઘમંડ નહીં કરું કે હું વેશ્યા ઘમંડ. બધા 3 વ્રતો ગાંધીજી જ્યારે લંડન જતા હતા ત્યારે તો એના મા બાપે જે તૈયારી કરી હતી, સાધ્વી પાસે લઈ જાય ને સાધુ પાસે લઈ જાય કે એમને આ વ્રત અપાવજો ને આ કરજો ને પેલું સ્ત્રીને ટચ ન કરે ને નોનવેજ ટચ ન કરે ને આલ્કોહોલ ટચ ન કરે. એન્ડ યુ નો એટલું બધું. ધોઝ ટાઈમ્સ ગોઈંગ ટુ લંડન મીન્સ I don't know how you'll come back. કયા આચાર સાથે અને કયા વિચાર સાથે. So that time. So what is more important? I'm again to be an Atmagnani or to be an Ambani or to be an Adani. Because they go on changing, no? 1 week Ambani is the highest, next week Adani is the highest, richest person. And suddenly again pacha Ambani આવી ગયા છે. So very soon, next week or after that, you will find that now Adani has crossed. So 3 A's I give you: Ambani, Adani and Atmagnani. You are taking so much time, Nachiketa did not.
He said, I don't want to become Indra. I don't want to be the richest person on earth. I want to be an Atma Gnani. He didn't take a second. So, I think Vivek should be your real guru. The governing, deciding force within you. Much more important than all this પુસ્તકિયા જ્ઞાન અને ગોખીને તમે પરાવર્તનામાં જવાબ આપો, આ બધાની કોઈ કિંમત નથી. ડિસિઝન મેકિંગ વખતે કેટલો વિવેક છે. એટલે if there is no vivek, I would never want to make them a G or anything. Vivek is not there. If you go on answering every question of mine, I am not impressed. એ તો ગોખમપટ્ટી તો કોઈ બી કરી શકે. તારી જગ્યાએ પોપટ બી હોય તો કરી શકે. વિવેક કેટલો છે, when you have to choose or when you have to make a decision or respond to a situation, ત્યારે વિવેકના પ્રકાશમાં એ થાય છે કે અવિવેકના પ્રકાશમાં થાય, ઇમ્પલ્સના ઉત્તેજનામાં થાય છે કે વિવેકને વાપરીને થાય. સો આઈ થિંક વિવેક ઇઝ ધ ટ્રુ ગુરુ. વિવેક ઇઝ ધ પ્રકાશ યુ નીડ, નોટ સૂર્યપ્રકાશ, નોટ ચંદ્રપ્રકાશ. બે વ્યક્તિના નામ નથી. આઈ મીન ધ સનલાઇટ એન્ડ ધ મૂનલાઇટ. યુ ઓનલી નીડ વિવેક લાઇટ ડિસાઇડ કરવા માટે. એન્ડ વિવેક વિલ ટેલ યુ વોટ ટુ ચૂઝ, વેન ટુ ઇમ્પ્લિમેન્ટ, વાય. 3 answers Vivek will give. What, when, why. બધાનો એક ટાઈમ હોય, બધાનું એક સ્પેસિફિક કારણ હોય. અને હવે પેલી ડિલિવરીમાંથી આવતી હોય તો એને શીરા બી ખવડાવવા પડે. ભાવિન કુમાર શીરા માંગે તો અટકાવવો બી પડે. સો ડોન્ટ લેબલ શીરા ફોર એનીથિંગ. પેલી 40 દિવસ મેં કીધું બેટા હમણાં તો સરખી થઈ જાય પછી ડાયટ કરી દેજે, પછી જિંદગીભર માઈ કાંગલી રહ્યા કરે એની માની જેમ, એવું નહીં થાય જોઈએ. તે વખતે કે નહીં અમે આ તો જાડા નથી થવું, નથી જાડા, તો પછી આખી જિંદગી માદા જ રહ્યા કરે, જલ્દી જલ્દી થાકી જાય. તું બરાબર પાક ખાવાના હોય કે જે હોય એ કરી લેજે. ડાયટિંગ તો આમ ભાવિન કુમારની ડાયટિશિયન પાસે જજે, આમ તને પતલી કરી દેશે. કાલે એના બાબલાનું નામકરણ છે, પરમ દિવસ 40 દિવસ પૂરા થાય એટલે નામકરણ છે. મેં તો બસ હવે બધું પાક ઓવર ના હોય, શીરા ચોકલેટ બધું હોય, હવે બધું સીધા ડાયટિંગ, હવે કાપવાનું સ્ટાર્ટ કરજો બધું. મારું માન્યું, બધા નથી માનતા. પરિણામનો વિચાર કરીને, વોટ, વેન, વાય. સો પરમ કૃપાદેવ સેટ, કરો વિચાર તો પામ. દરેક ચીજ માટે વિચાર કરીને ચૂઝ કરજે. અને વિચાર કરવાની તારી શક્તિ કેટલી છે, 2 years, 5 years, 15 years, 20 years will show your intellect, which is most important. You can't see, you are just seeing 6 months of your life. You are not seeing the consequences, so you are not an એટલે અહીંયા કીધું, the wise choose this and the foolish choose this. હવે હું શ્લોક સ્ટાર્ટ કરું છું એકચ્યુઅલી. હા, અહીંયા એ છે કે મનુષ્યના માટે શ્રેય અને પ્રેમ બંને માર્ગો આવે છે. બોથ ઓપ્શન્સ આર ઓપન. જ્ઞાની પુરુષ એટલે ધ વાઇઝ, નોટ ઓનલી જ્ઞાની, સાધક, વિવેકી સાધક. સો વાઇઝ બંને chooses this and the foolish or the non-intelligent chooses this. So what happens? Okay, both paths come to all, but the wise and foolish choose differently. The wise, what wise? બુદ્ધિમાન, વિવેક. અહીંયા જો શબ્દ ધીરહ છે, ધીર પુરુષ એટલે કે વિવેકી પુરુષ, the wise. They thoroughly examine both. If I make this decision, what am I getting, what am I not getting? If I choose this, what am I getting, what am I not getting? They examine and they analyze the situation and the fruits, parinam, and they choose shreyas because of their far-sightedness. This is going to give me sukh for 2 years and then I'll be saying, I'm missing everything. So, no. એક ant જેવી ant હોય ને, if there's a mixture of sand and sugar, and an ant passes from it, it will pick the sugar and go. It will leave the sand behind. So are you
doing the same thing, choosing the right. So the wise will do this way. It will stick to the Kalyan path. એક મહાપુરુષ ઇન્વર્ટેડ કોમર્સ મહાપુરુષ એટલે આઈ ડોન્ટ નો વોટ ટુ કોલ એટલે મહાપુરુષ કહું છું. સો આપણા પર્યુષણના સત્સંગ હતા ને તો પહેલું સાંભળીને કે બસ હવે મારે મનન કરવું છે. મનન આવે છે કે નહીં શાસ્ત્રમાં મનન એટલે બીજું પ્રવચન જ બીજા દિવસનું નહીં સાંભળ, મારે પહેલું મનન બરાબર કરવું છે. હા, શ્રવણ કરી લે હમણાં 8 દિવસ, પછી બીજા 80 દિવસ મનન કરજે. અને એ મનન કરીને એટ ધ એન્ડ ઓફ ધ 8th ડે હી ડિસાઇડેડ ટુ રીમેરી. તો વુડ યુ કોલ હિમ વાઇઝ ઓર ફૂલિશ? એને ખૂબ મનન કર્યું છે સત્સંગ. What do you mean by manan? Do you feel hearing it 7 times is called manan? Because when you have to make a decision, you behave like a foolish person. So ena kata remain foolish, no? Do shravan only. Because ambi your decisions are foolish. એટલે પેલું સિંગડા જેવું કે બહુ વિચાર્યું ને પછી સિંગડામાં જેનું માથું ગાળ્યું. ખબર છે આપણું ઉપદેશ અમૃતનું દ્રષ્ટાંત? હવે ઉપદેશ અમૃતનું છે એટલે ખાલી આઈ હેવ ટુ શેર ઇટ વિથ ઓલ્ડ પીપલ. યુ હેવ નેવર રેડ એન્ડ આઈ ડોન્ટ થિંક યુ વિલ બી એબલ ટુ રીડ. ગઈકાલે રમણને યાદ કર્યો કારણ કે હવે નેક્સ્ટ 6 monthsમાં શું સિલેબસ રાખવાનું વાંચનનું, તો મેં એને કીધું કે આ કરજે. તો તરત કે બટ રમન વિલ નોટ નો ગુજરાતી, એને શું આપવાનું? બધું ભાઈ રમન કમ્સ ઇન બિટવીન. હોલ શરણાપીત હેઝ ટુ ડુ, તો રમન વિલ લર્ન ગુજરાતી, વોટ એલ્સ? હી સેડ નો, વી શુડ પ્રોવાઇડ હિમ વિથ એન ઇંગ્લિશ બુક. બોલો, આટલો એને પક્ષપાત છે તારા માટે. સો આ પૂરું થવા આવશે ને, ગુરુ પૂર્ણિમા બધા જ અર્પણ કરી દેશે આત્મસિદ્ધિનું આખું પારાયણ કરીને. ખબરદાર કોઈ બોલશે કે હજી હું મનન કરું છું. દિવસ રાત કરજો મનન કરવું હોય તો. મને ગુરુ પૂર્ણિમાએ આપણે ગુરુને સમર્પિત કરવાની છે આત્મસિદ્ધિનો અભ્યાસ. હજી આત્મસિદ્ધિ તો કરી શકતા નથી, પણ આત્મસિદ્ધિનો અભ્યાસ, વોટ એવર હેપન્સ યુ ડુ, સ્ટડી એટ મિડલ ઓફ ધ નાઇટ ઇફ નીડ બી. I have done many times. When I have not finished 100 pages of Swadhyaya per day, if I have not finished, I have done at 3 o'clock in the night. But never given a chance to complain. My God will never complain. He is very, very karunavan. But I don't want a complaint against myself. એ તો કહેશે કે ભાઈ તમારું ભાઈ જો અમે તો માર્ગદર્શન આપ્યું, હવે તમારે તમારું કલ્યાણ ના કરવું હોય તો તમે જાણો, જવાબદારી મારા પર નાખશો તો હું જ જવાબદાર બનું છું. એટ નો કોસ્ટ, નો રીઝન, નો એક્સક્યુઝ, નો બાના. હોલ નાઇટ યુ સિટ. સ્કૂલ વખતે કરતા હતા એવું, કોફી પીને કરતા હતા. હા, હિસ્ટ્રી જોગ્રાફીની અમારે સાથે હોય એટલે રાતના હિસ્ટ્રી કરવાનું, સવારના જોગ્રાફી કરવાનું. હિસ્ટ્રી 2:30 વાગે પૂરું થાય, 4 વાગે જોગ્રાફીનું સ્ટાર્ટ કરવાનું હોય. એ દિવસે 1.5 કલાક હોય, પછી નેક્સ્ટ ડે મેથ્સની એક્ઝામ હોય, ત્યારે સૂઈ જઈએ. હવે છેલ્લા દિવસે શું કરવાનું મેથ્સ? અમારા વખતે કેલ્ક્યુલેટર્સ વર નોટ અલાઉડ. અમારા મીન્સ ઇટ વોઝ પ્રોપર મેથ્સ એમ. વી હેવ તો વર્ક હાર્ડ. 2 વાર કોફી પીજે એવું હોય તો આખી રાત બેસીને કરી દેજે. એક જણનો તો મને ઈમેલ આવ્યો, એક જ સિટિંગમાં આખી બુક વાંચી દીધી. એન્ડ સમવન ફ્રોમ અબ્રોડ, રાઈટ? યુકેમાં કે એની દુબઈમાં કે કશે સમવન ટોલ્ડ મી, એક જ સિટિંગમાં. સો એ તો તમારા ઉપર છે કે યુ કેન ટેક 10 years ટુ ફિનિશ ધીસ બુક. મનન માટે સેકન્ડ રાઉન્ડ લેજે. શ્રવણ તો કરી, વાંચન તો કરી દે. મનન માટે તું પાછું લેજે. બીજો ગુરુ પૂનમ ટુ કાર્તિક પૂનમ મનન, કાર્તિક પૂનમ ટુ ગુરુ પૂનમ નિધિધ્યાસન, અને ગુરુ પૂનમ ટુ કાર્તિક પૂનમ અપ્રિસિએશન કર્યા કરજે 2 વર્ષ. મેં તો વર્ષો સુધી આત્મસિદ્ધિના સંગમાં એની ગોદમાં રહ્યો છું. But the ignorant does not analyze. It wants to react according to its moods, tendencies, sanskars, short-term happiness જ જોઈએ બસ. 5 વર્ષ પછીનું જેને દેખાય તેને એમ થાય કે આ પતનના માર્ગે જાય છે.
But your intellect is only not so great to see 5 years hence, 10 years hence, 15 years hence. So you are going to take a wrong decision, which might seem so right now. Right now, because પ્રયાસનો માર્ગની આ જ તો પ્રોબ્લેમ છે. ઇન્સ્ટન્ટ સુખ આપી દે છે, ઇન્સ્ટન્ટ. અને પછી શુગર કોટિંગ નીકળી જાય પછી કડવી દવા આવે છે. That is the problem of prayers. So you might find your decision so right, but the far-sighted know that this is a matter of time. Stick ઉપાડી છે, એક છેડો ઉપાડ્યો છે, બીજો પણ ઉપડી ગયો છે. So they see short-term happiness because the intellect is captured by more. That is the problem. And so the person is attracted by external appearances. Bharni, Lakshmi, Adhikar, Parivar rejects the internal growth, which is the biggest mistake. જ્યારે ડિપાર્ટ થાય છે ને દુઃખના માર્ગે ત્યારે શરૂમાં ખબર નથી પડતી. You think it's fine, connection goes, connection comes, connection goes, and then slowly you realize that now you want connection, but it never happens. So that is the time it will say that your decision that time was wrong. You didn't use your buddhi, so now don't use your buddhi now also. Now just endure. એટલે કીધું path are open to everyone, but the wise choose the shreyas and the ignorant chooses the prayas. So nice. Every situation can be handled in two ways. Any decision you have to make, first question, will this help me in my spiritual growth or will it obstruct my spiritual growth? Ask only one question. If it helps, go ahead. If it's obstructing, don't. Intellect ने के मन ने समझावे. So the foolish cannot see the defects of Vishayanand. Anitya છે, uncertain છે, impermanent છે, uncertain છે. આ બધા જે ડિફેક્ટ્સ છે વિષય સુખના એ જોઈ જ નથી શકતો, સમજી શકતો નથી. And so he becomes dependent on the external. He becomes a slave of situations. આ નહીં થયું તો દુઃખી. હમણાં કેટલી ગરમી છે, દુઃખી છો ને? હવે વરસાદ પડશે એટલે પાછા દુઃખી કે છત્રી લાવ્યા નથી. મીન્સ તમે દુઃખી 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 રહેવાનો જ પ્લાન કર્યો છે. આર્ન્ટ યુ રિયલાઇઝિંગ ધીસ? ડિપેન્ડન્ટ. સો આઈ એમ નોટ સેઇંગ મંદ બુદ્ધિ જીવ આ બેડ જીવ. આઈ એમ નોટ સેઇંગ ધેટ the foolish people are bad. I didn't say. So I'm very choosy for my word. I said foolish. એ લોકો કોઈ ખરાબ નથી, but they are overpowered by their પૂર્વ ભોગ સંસ્કાર્સ right now. They are overpowered. And so they want everything easy and instant. એમાં એની ભૂખી ઇન્દ્રિયોને સંતોષવા માટે આ માર્ગ લે છે. Hungry senses. Just for some સ્પર્શનું સુખ, આંખનું સુખ, કાનનું સુખ માટે ભૂખી ઇન્દ્રિયોને ખાવાનું આપવા માટે સતને છોડે છે. So I'm not saying they are bad, but they will finally land to a very ધિક્કારજનક avastha. This you need to know. So બ્રહ્માનંદ પ્રાપ્ત કરવો હોય, નિજાનંદ પ્રાપ્ત કરવો હોય, આત્માનંદ પ્રાપ્ત કરવો હોય, તો you have to choose, you must choose, you should choose the path of Shreyas. સંસાર વ્યવહારમાં બી આવી રીતે કંઈક પ્રાપ્ત કરવા માટે કંઈક છોડવું પડે છે. યુનિવર્સિટીઝમાં ગયા છે, અબ્રોડ કોઈ ગયું છે, અબ્રોડ કે એટલીસ્ટ ઇન્ડિયામાં કશે બહાર કે અબ્રોડ કે ગયું છે? બુદાપેસ્ટવાલા બેન, હા તમે તો મને બુદાપેસ્ટથી મળે. વેન આઈ વોઝ ફ્લાઇંગ વિથ માય મૈત્રી, તો બુદાપેસ્ટમાંથી કોઈ મારી એનર્જી લેતો હોય એવું મળે. યુ આસ્ક નેમી. અને મેં કીધું કે આમ ચોક્કસ મારો ભ્રમ છે, બિકોઝ આઈ ડોન્ટ નો વન પર્સન ઇન બુદાપેસ્ટ. આઈ લાઇક બુદાપેસ્ટ એન્ડ ધ બુદા પાર્ટ ઓફ ધ પેસ્ટ, નોટ ધ પેસ્ટ. હા, પેસ્ટમાં બધી નાઇટ લાઈફ ને બધું છે અને બુદ્ધામાં બધું મેડિટેટિવ છે એકદમ. સો આઈ લાઇક ધ બુદા પાર્ટ ઓફ ધ રિવરની આ બાજુ જે છે
રિવરની આ બાજુ એક વખત ચક્કર માર્યું તો પછી આપણે કીધું હવે આ શ્રેયસનો માર્ગ છે, આ પ્રેયસનો માર્ગ છે. So I said, I will go to Budapest once. It seems my ઋણાનુબંધ is not over. બીજું આજુબાજુનું બધું ઓવર છે પાછું, પણ બુદાપેસ્ટનું નેમ પાછું જિંદગીમાં ક્યારેક એકવાર બુદાપેસ્ટ જવાનો હશે. વોટ, વાય, વેન, હાઉ, આઈ ડોન્ટ નો, પણ હજી એનું પૂરું થયું નથી. અને 10 વર્ષના વિઝા મળે પણ કોઈ વાર પૂરા થઈ બી જાય, પણ આનું પૂરું નથી થયું. અને આજુબાજુના એરિયાનું થયું છે, એટલે ફરવા તો નીકળવાના નથી એટલું મને ખબર છે. પણ એવી રીતે, અને વેન આઈ યુઝ ટુ ગીવ માય મૈત્રી ફોર 1 year આઈ ગેવ, તો બુદાપેસ્ટમાં થોડી એનર્જી આને કહું કે આ બુદાપેસ્ટમાં પછી મેં એવી રીતે મન મનાવ્યું કે કોઈક એવું શિખર હશે કે જે જાણતો નહીં હોય મને, પણ ડિવાઇન હેલ્પ માંગતો હશે. સો ડિવાઇન કમ્સ ઇન એની ફોર્મ. એમ કરીને મારું મન મનાવ્યું. પછી લંડનમાં ખબર હતી કે બેન તમે છો એવી રીતે. કોઈક અહીંયા જાય, કોઈક ત્યાં જાય. તો બહુ ભલે તમને મજા આવતી હશે બુદાપેસ્ટમાં, પણ તમે મિસ બી કરતા હશો ને કંઈક. અહીંયાથી જઈને કેટલું ભારે પડવાનું છે. હા, આ સત્સંગનો માહોલ. લંડન બી આવ્યા હતા બેન, અને બહુ મોજ કરી. ભક્તિ સત્સંગની વાતો તો એવી રીતે કરે જેમ તમે કરો એવી રીતે. તો કંઈક તો મિસ બી કરશો ને. પણ યુ હેવ ટુ ચૂઝ કે આ ચીજ કરવી છે મારે. સમજો ભણવા જવું છે કે જોબ, વોટ એવર યુ આર ડુઈંગ, ત્યાં જવું છે તો મારે ઘર બાર છોડવું પડશે, ગરમ ગરમ ખાવાનું છોડવું પડશે, આ છોડવું પડશે. એન્ડ કુછ પાને કે લીએ કુછ છોડના પડતા હૈ. બંને માર્ગમાં, શ્રેયસના માર્ગમાં ને પ્રેયસના માર્ગમાં કંઈક છોડવું પડે છે કંઈક પ્રાપ્ત કરવા માટે. સો વોટ એવર, આઈ ડોન્ટ નો વેધર યોર પાથ વોઝ શ્રેયસ ઓર પ્રેયસ, બટ યુ ડીડ ઇટ. દીકરી વિદાય થાય છે તો એને પણ પિયર છોડવું પડે છે. અને કેટલાકના તો પિયર બહુ સારા હોય સાસરા કરતા, કેટલાકના સાસરા સારા હોય પિયર કરતા. એ લોકો આમ વિદાય વખતે બી હસતા જ હોય. પણ કેટલાકના પિયર એવા હોય, બહુ બાઉન્ડેડ ફેમિલી હોય, ઇમોશનલ હોય, બીજી બધી દ્રષ્ટિએ પણ સારું હોય. તો એવી રીતે તો કંઈક તો ત્યાગ કર્યો ને તમે. કે બધાને ઘરે નહોતું રહેવું એટલે લગ્ન કર્યા એવું થોડી છે. કાથાવાલા, યુ આર કાથાવાલા, તો ઇટ વોઝ અ હોરેબલ થિંગ એટ હોમ. હા, તો એવું તો શું છે આમમાં જોયું કે તમને ન દેખાય, મેં જોયું. બરાબર છે. આઈ થિંક તે વખતે ટાલબાલ નહીં હોય એવું હશે. હા, એટલે વાલ જોઈને બિચારા પરણી ગયા, અને વાલ બધા ખરી ગયા એના. So this happens with everyone. So you are not dukhi at that katha wala. Katha manno dhando. So, but if you wanted this, you had to do some tyag there. So એક જણને મેં પરમ દિવસે આઈ થિંક અતુલભાઈ બીનાબેનને મેં કીધું કે કોને કીધું, આઈ ડોન્ટ નો, મેં કીધું ચૂઝ કરવાનું હોય કર્મેન્દ્રિય અને, તમને જ કીધું રાઈટ, કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય વચ્ચે ચૂઝ કરવાનું હોય કે કાં તો તમારા પગ કપાય છે અને કાં તો તમારી આંખ જશે. વોટ વિલ યુ ચૂઝ? પગ જાય તો વાંધો નહીં, પણ આંખ જાય તો જીવન. હા, તો કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિયમાં આવ્યું તો યુ વિલ ચૂઝ ધીસ. હવે કોઈ કહે કે કાં તો આંખ રહે અને કાં તો તમારું મન રહે, તો તમને થાય કે મન વિનાનું પાગલની જેમ જીવવું, એના કરતાં મનની સમાધિ હશે તો આંખને હોય તો બી ચલાવી લેશો. તો વોટ વિલ યુ ચૂઝ? મન ઓવર જ્ઞાનેન્દ્રિય, આંખ. પછી કે મન હોય એટલે વિચાર કરી શકશો, પણ બુદ્ધિ નહીં હોય તમારા. વોટ ડુ યુ વોન્ટ? એમ કરતાં કરતાં કહેશે કે આત્મા જોઈએ કે બુદ્ધિ? એટલે કંઈક ત્યાગ તો બંને માર્ગમાં છે, પણ પરિણામ સારું આ માર્ગમાં છે. એ સમજીને તમને જે કરવું હોય તે કરજો. સો વાય આટલા બધા લોકો કેમ પ્રેયરની પસંદગી કરતા હશો? આજુબાજુ જ્યાં જોઈએ ત્યાં ગમતી છોકરી, ગમતું ઘર, ગમતી ગાડી, ગમતી ખાવાનું, ગમતા ડેસ્ટિનેશન્સ, ચારે બાજુ આપણે જોઈએ. આ હું 19મીએ ઉપડ્યો ને, બોમ્બેનું પોપ્યુલેશન ઓછું થઈ જવાનું. બધાના પ્રોગ્રામ ફિક્સ છે, 20, 21, 22, 23, 24, 25.
25 પછી તમે માંદા પડશો, કોઈ હેલ્પ કરવા વાળું નહીં હોય, આજુબાજુવાળા બધા જ નીકળી ગયા છે. સો વોટ, એના કોના ખર્ચે નીકળે છે, સો વોટ. પણ આટલી બધી કારણ કે એક તો પ્રેયરનો માર્ગ કેમ માણસ લલચાય છે, સંખ્યા મોટી છે. પ્રેયરના માર્ગે જનારની સંખ્યા મોટી છે અને જૂઠું બોલવાની સંખ્યા બી મોટી છે. અમે બહુ સુખી છે, અમે બહુ સુખી છે. આપણે એની વાતમાં આવી જઈએ પાછી. ઓહ, સેન્ટ્રલ લંડનમાં તમારો ફ્લેટ છે? હા દોશી, સેન્ટ્રલ લંડનમાં 3 બેડરૂમનો સેન્ટ્રલ લંડન. સુખી માણસ છે. પૂછવાનું નહીં, આપણે અંજાઈ જ જવાનું એવી રીતે. એટલે એક તો સંખ્યા મોટી, એ બી હું એમ નથી કહેતો બધા જૂઠું બોલે, પણ આપણે પૂછતા જ નથી. અને પાછું એ બધાના સંગમાં રહીએ એટલે પીયર પ્રેશર આવે કે દોશી આ કર્યું એટલે પહેલાં દોશીએ વોક્સોલમાં લીધું, આ દોશીએ અહીંયા લીધું ને, હાઇડ પાર્ક આગળ લીધું ને તમે, તો પેલો દોશી હોંગકોંગવાળા દોશી કે હું વોક્સોલમાં રહીશ, 3 બેડરૂમ પાછું. એવી પ્રેશર, યુ આર અન્ડરસ્ટેન્ડિંગ. અને મુખ્ય કારણ ઘણાનું સામર્થ્ય જ નથી આત્મકલ્યાણના વિચારનું, એ ઓછા જ રહેવાના. શ્રેયનો માર્ગ પસંદ કરે એવા ઓછા જ રહેવાના જગતમાં. પ્રેયરમાં બિકોઝ મેજોરિટી છે, બિકોઝ ઇમિટેશન ને પીયર પ્રેશર છે, અને ત્રીજું સામર્થ્ય જ આત્મવિચારનું કે આત્મકલ્યાણનું લોકો બહુ બહુ મહત પુણ્યોદય હોય તારે એવો વિચાર બી આવે છે. પાત્રતા પણ જોઈએ. એટલે શ્રેયની પસંદગી તે જ કરી શકે. વેદાંત કહે છે કે જેની પાસે વિવેક છે, જેની પાસે વૈરાગ્ય છે, જેની પાસે મુમુક્ષુતા છે અને દૈવી સંપત્તિ છે. પરમ કૃપાળુ દેવ કહે છે કે શ્રેયનો માર્ગ તે જ પકડી શકે જેની પાસે કશાયની ઉપશાંતતા છે, માત્ર મોક્ષ છે. હવે 816નો પત્રમાં જે અમારી જીપીએસ ન્યૂ જર્સી શિબિરનો વિષય છે 816, તો એમાં બી 4 ચીજ પ્રભુએ લખી છે. મહત પુણ્યનો ઉદય છે, વિશુદ્ધ મતિ છે, તીવ્ર વૈરાગ્ય છે અને સત્પુરુષનો સમાગમ છે. એ જ શ્રેયસનો માર્ગ લઈ શકશે. તમે બધે જુઓ સેમ વાત આવવાની છે. વિવેક વૈરાગ્ય વિના મન બુદ્ધિ પીપલ કાન્ટ. So this sloka is really wonderful. It is a sanket to all the sadhak seekers. That if you want to be a true seeker, નહીં true seeker, તો તમારે આવેગોમાં અને લાલચોમાં ઉલઝાઈ ન રહેવું, તમારા ધ્યેયને વળગીને રહેવું, અને જ્યારે જ્યારે 2 માર્ગ ખુલે શ્રેયસને પકડવું. ત્રીજો, સત્વં પ્રિયાન પ્રિયરૂપાંશ્ચ કામાન અભિધ્યાયન નચિકેતોત્યસ્ત્રાક્ષિઃ નૈતાં શૃંકાં વિત્તમયીમવાપ્તો યસ્યાં મજ્જન્તિ બહવો મનુષ્યાઃ. હે નચિકેતા, કામનાઓ અને આકર્ષક કામુક વિષયોનો તે ત્યાગ કર્યો છે. તે વિષયોની યથાર્થ ગુણવત્તાઓની આલોચના કરીને ઘણા મનુષ્યોનું જ્યાં પતન થાય છે તેવા સંપત્તિના માર્ગને તે સ્વીકાર્યો નથી. ઓ નચિકેતા, thou hast renounced all these desires and pleasurable objects of pleasant appearances. Judging them by their real merits, thou hast not accepted this road of wealth in which many mortals sink. વેરી સિમ્પલ. 2 ટફ શ્લોક પછી ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ, ડિફિકલ્ટ ટુ ઇમ્પ્લિમેન્ટ, એ રીતે ટફ. શ્રેયમ પહેલા શ્લોકમાં કીધું 2 પાથ છે તદ્દન વિરુદ્ધ ઇન ઇટ્સ ઓબ્જેક્ટિવ્સ એન્ડ ગોલ્સ. બીજા શ્લોકમાં કીધું કે આવું ઓપ્શન બધાને જ ખુલે છે, પણ ધ વાઇઝ ચૂઝ ધીસ, ધી ફુલિશ ચૂઝ ધીસ. વેરી ક્લિયર. નાઉ ધ થર્ડ શ્લોક સેઝ, હે નચિકેતા, વિચ ડીડ યુ ચૂઝ? ધીસ ગુરુ શિષ્ય જોડી હજી તો બ્રહ્મ વિદ્યા સ્ટાર્ટ નથી થઈ, હજી બ્રહ્મ સાક્ષાત્કાર નથી થયો, હજી બ્રહ્માનંદ પ્રાપ્ત નથી થયો. But they are too much in love with each other. Means the guru is also, actually it should be the other way, the shishya should be doing stuti of guru. But the shishya is so qualified that guru is complimenting the shishya, praising the shishya. Hey Nachiket,
કે લોકો મેજોરિટી વિલ ચૂઝ ધીસ ઓનલી. ત્યાં યુ હેવ સો ઇવન નેમી વોઝ 25. If you are 25, I'm talking to the youngsters. So Nemi was 25. So even he had both the options open. He had a lovely girlfriend. So now, he does not want to reveal in public. So, but I know it's something from tea. So, and everything. Ma had pampered him to another level. Another level. માનું પેમ્પરિંગ, બાપનો બી કાંઈ જેટલા પૈસા જોઈએ, જે ખરીદવું હોય તો આમ દુકાનની હેમ્બલીઝની બહાર કહે કે તારે જે લેવું હોય તે લેવાનું. આ બધો ત્રાસ હું ભોગવો છું, એ તો છૂટા થઈ ગયા, એ તો છૂટા થઈ ગયા. હવે કાંઈ વાતમાં કે મારા મમ્મી પપ્પા હોત તો ચોક્કસ અપાવત. So I'm liking the whole bond between the Guru Shishya, and I'm ગુરુ હજી કંઈ આત્મજ્ઞાન પામ્યો નથી. એની પહેલાંથી એની એક શિષ્યનો બી પ્રમોટ કરો ને તો શિષ્યને એક મોટિવેશન મળે, એક સ્ટેમ્પ મળે, એક મોટિવેશન મળે. એટલે આપણા યોગા ટીચર જેમ આપણે જરાક વળીએ તો કે એક્સેલન્ટ, પછી હું વિચારું કે હું હજી વળું તો શું કહેશે, બિકોઝ એક્સેલન્ટ ઇઝ ધ હાઈએસ્ટ નાઉ. પછી મેં કીધું આટલું વળીએ તો ગુડ કહેવાનું, આટલું વળે તો વેરી ગુડ કહેવાનું, આટલું વળે તો એક્સેલન્ટ કહેવાનું. તો સ્ટાર્ટિંગમાં જ એક્સેલન્ટ કહી દે પછી અમને વળવાનું જ મન નથી થતું. પછી પણ એના એ કોમ્પ્લિમેન્ટ્સથી આપણે અચાનક ફ્લેક્સિબિલિટી આવી જાય. મેં તો અનુભવ્યું છે એ આમ કે વન્ડરફુલ, ઓસમ. ઓસમમાં તો મને એમ થાય કે ગુલાટ ખાઈ જાઓ આપતી. So somewhere this slok is one of my favorite slok because the way the Guru compliments and praises Nachiketa. So from the last slok we understood that a deliberate choice is needed for spiritual growth. Your foundation has to be strong and clarity of goal is a must. You cannot say આ મળે તો ઠીક, આ મળવાનો આ રસ્તો છે, આ મળવાનો આ રસ્તો છે. Be very clear. So this is finding in Nachiketa already. You are listening to the lecture. Nachiketaમાં already inbuilt જેવું હતું કે he had this, no, I don't want this. Maybe any હજી વાસના હશે, any desires હશે, but no more I want to fulfill that. I want this. અને આ બી ડિફિકલ્ટ પડવાનું છે પછી. આ ડિફિકલ્ટ પડવાનું છે હમણાં. તો ડિફિકલ્ટી તો બંને પાથમાં છે. અનંત સૌખ્ય નામ દુઃખ. અનંત સુખ છે ને નામનું દુઃખ છે, ત્યાં રહી ન મિત્રતા. અનંત દુઃખ નામ સુખ, ત્યાં પ્રેમ વિચિત્ર છે. કૃપાદેવી કે ઇટ્સ રિયલી એસ્ટોનિશિંગ. આટલું સુખ મળીને પછી દુઃખ મળવાનું, ધેટ યુ વોન્ટ. અને થોડું બીકોઝ મનને અનુકૂળ નહીં આવે એટલે થોડું દુઃખ છે અને પછી સુખ જ સુખ છે. ધેટ યુ ડોન્ટ વોન્ટ ટુ ચૂઝ. બટ હે નચિકેતા, આઈ કોમ્પ્લિમેન્ટ યુ because you have thoughtfully discarded. વિચારપૂર્વક શબ્દ છે, એ બહુ મહત્વનો છે. Discarded નહીં, thoughtfully discarded. You have disowned all the worldly offers I had given you. From the worldly, so many things, Ashwa, Ghoda, means different cars I offered you. Wealth I offered you, heavenly pleasures I offered you. You discarded everything by analyzing the nature of the worldly objects. Not just seeing the car. So, હું ના પાડીશ ને તો આનાથી બેટર કાર મળશે. Not that way. He analyzed that worldly objects has nothing to offer to me. Only utility value it can offer, no happiness value. So, having understood the nature of the worldly objects, you have discarded, disowned, renounced the worldly offers I had given you. You actually evaluated and rejected. ના આ અનિત્ય ભાષે છે, આ અસાર ભાષે છે, ક્ષુલ્લક છે, તુચ્છ, ટ્રિવિયલ.
You evaluated and then rejected. So that is why I'm complimenting you. If you don't do this way and just reject it blindly, મૂડ કે ના દેખ, મૂડ કે પછી ઘડી ઘડી આવે છે, હમણાં તો હોશિયારીમાં હા પાડી દીધી, આત્માપિત બનવું, અને પછી થોડા ટાઈમમાં સારું આ બરાબર છે કે નહીં. No, પાછું જશે, it will come again and again. It won't come to you because you have thoughtfully discarded that I do have an attraction for this, but I want to cultivate attraction for this, and this is the path I will be doing it. So you have thoughtfully discarded. So I compliment you, hey Nachiketa. હજી તો આગળ જે કોમ્પ્લિમેન્ટ્સ આવશે ને તમે ઊભા થઈ જશો કે આવું કહી દો ને અમને એટલે કાલથી નેક્સ્ટ શિબિરમાં આવી અને અમારો ગોલ અચીવ થઈ જાય. એમ ન થાય, પાત્રતા લાવવી પડે. નચિકેતાનો કોઈ ડ્રેસ હોય તો પહેરી લેતો, પણ નચિકેતા તો ગુણનો સમૂહ છે. તો એને શુલ્લક લાગે છે. આ પુત્રો, અપ્સરાઓ, રાજ્ય, આ બધું શુલ્લક ને તુચ્છ લાગે છે. યુ કેન અન્ડરસ્ટેન્ડ હિઝ લેવલ ઓફ બુદ્ધિ. If all this is finding momentary, transitory, trivial, અને એ તો યુ કેન ઇમેજિન એ કેટલો 8 વર્ષનો છોકરો કેટલો બુદ્ધિશાળી. So I was recollecting mine at age 8 even I had this option with not so much of worldly exposure. But I got my source of joy. So 8 વર્ષ ને 55 વર્ષ. So I have not regretted or repented or looked back. સંજુને કેવા છોકરાઓ છે, સ્નેહલને કેવા 2 ગ્રેન્ડસન છે. મેં લગ્ન કર્યા હોત તો મારા વિના છોટા છોટા ટ્વિન્સ હોત, એવું મને નથી થયું. એમાં તો પેલો મોટો છે, હવે એ અમારા બંનેનો ચાહીતો છે, પણ 2 મિનિટથી વધારે અમે ટકી નહીં શકીએ. એ તો દીકરા આવું છે અમેરિકા, 2 મિનિટ હું રાખીશ, 2 મિનિટ નેમી રાખશે, એમ કરીને 24 કલાક પૂરા કરશું અમે. એને આખો દિવસ એન્ટરટેનમેન્ટ જોઈએ. મીન્સ હાથમાં રાખ્યો હોય તો બી એને એવરી 2 મિનિટ્સ એન્ટરટેનમેન્ટ બદલવું હોય. એટલે એકદમ દેવતાઈ સંસ્કાર લઈને આવ્યો છે. મેં કીધું આપણી પાસે અલ્લાદીનનો ચિરાગ નથી, પણ પૂજા આરતી એ બધું એને બહુ ગમે. પૂછે હુ વિલ ડુ બાપા સેવા, તો તરત બંને જણ હાથ ઊંચા કરે. હુ વિલ કુક ફૂડ ફોર બાપા, તો બંને હાથ ઊંચા કરે. બપોરના એ લોકો થોડા પગ દબાવીને જાય, એવું બધું ગમે. બિકોઝ હવે રૂનાનું બંધ હશે એટલે હમણાં સમજ તો બીજી શું હોય. અને એવી પુણ્યાય છે કે એને એવું સમાગમ મળે. તે ટક્કર ઝીલી, નચિકેતાની વાત ચાલે છે. તે ટક્કર ઝીલી, એક પછી એક મારા પ્રલોભનના લેવલ્સ વધતા હતા, પણ તે ટક્કર ઝીલી તો ગુરુને બહુ આનંદ થાય છે. જસ્ટ ઇમેજિન જ્યારે પરીક્ષા કરતા હોય અને આમ પ્રોપર એના પરીક્ષિત મૂડમાં હોય ત્યારે હિઝ ઇનર હોપ ઇઝ દેટ યુ વિન. આમ એમનો હાથ ડબલ બીટ થતું હશે કે આ હા નહીં પાડી દે પ્રલોભનમાં, આ હા નહીં પડે. આઈ વોન્ટ હિમ ટુ વિન, આઈ વોન્ટ હિમ ટુ રિજેક્ટ ઓલ ધીસ, સ્ટીલ યુઝિંગ ઓલ દેટ ફ્લારી લેંગ્વેજ ટુ ટેમ્પ્ટ હિમ. But in his heart of hearts, he says, આ ના પાડે તો સારું, આ ના પાડે તો સારું. So it is a beautiful, he's saying, remarkable is your intellect, hey Nachiketa, remarkable. If your buddhi could say કે આ અનિત્ય છે, આ અસાર છે, આ સ્વપ્નવત છે, આ હેઠવત છે, આ તુચ્છ છે, આ શુલ્લક છે, આ અસાર છે, remarkable is your intellect. I have seen people of 80 who yet feel they want to get more. Lakshmi, Adhikar, Parivar, etc. And you at age 8, you are saying, I don't want all this, you keep it. It was funny. You can keep it if you find it very important. My buddhi says it is useless. So remarkable is, see, where majority of the worldly people either cling or indulge into it
or deviate, you rejected. Where સામાન્ય માનવ જાતિના શિકાર બની જાય આવા પ્રલોભનના. હા, બિકોઝ એક એજ થાય. નાના હતા ત્યારે તમે કોઈ દારૂ પીએ તો કેવું કરતા હતા? એ દારૂ પીએ છે કરતા હતા કે નહીં? હા, મૂવીમાં બી હોય ને, અત્યારે બી નાનું બધું મૂવી જોઈએ અને કંઈક થોડું રેપ સીન કરતો આંખ બંધ કરી દે. આવી રીતે તમે લોકો બી કરતા હશો, દારૂ પીએ છે. અત્યારે એક જ સીપ તો ચાખી જોઈએ એમ, થોડી વોડકાનું, થોડું રમનું, થોડું શું બીજું નહીં, વિસ્કી, અને પછી ત્રણેયનું મિક્સને શું કહેવાય? હા, ત્રણેયનું મિક્સ કરીને યુ આર સીઈંગ ધ ચેન્જીસ. ફર્સ્ટ કોઈ આમ જુઠ્ઠું, હા જુઠ્ઠું બોલે. હવે જુઠ્ઠું બોલો નહીં તો તમે જીવી જ કેવી રીતે શકો ઘરમાં? હા, મા બાપને બધું કહેવા જોઈએ તો કચકચનો પાર નહીં રહે. See how your sanskars have changed. So if you don't have sanskars, where would you be? Atana to at least you know that you are doing it, you are doing the wrong thing. At one point you say, if you don't do this, you are not a man. You are not a smart man, you are not a man also. Peer pressure માં 50% તો બધું સ્ટાર્ટ થતું હોય છે. સોશિયલ ડ્રિંકિંગ ઓર વોટ એવર. રાઈટ? તો વર્લ્ડ તો આ ઓપ્શન્સો આપવાનું જ છે. સો ડોન્ટ સે કે હું લંડન નહીં જાઉં. શાર્પન યોર ઇન્ટેલેક્ટ એન્ડ ગો. એમ તમે લંડન નહીં જાઓ તો હું પછી કહીશ કે મુંબઈ બહુ ખરાબ છે, તો પછી કે ધરમપુર જ રહીએ. તો ગામમાં તો જવાય જ નહીં યાર, કે ને અશોકા ને બીકે ને જીકે ને બધું હોય, આપણે ફસાઈ જઈએ એમાં. તો કે આશ્રમમાં રહીશ. આશ્રમમાં કેવી રીતે રહેવાય? એક બાજુ ભોજનશાળા, બીજી બાજુ કેફેટેરિયા. સી, ઓપ્શન્સ મળ્યા જ કરવાનું. યુ હેવ ટુ શાર્પન યોર ઇન્ટેલેક્ટ. ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. સો હી ઇઝ પ્રેઝિંગ કે જ્યાં મંદ બુદ્ધિના જીવ ગેટ્સ ડ્રાઉન્ડ, મીન્સ ઇન્ડલ્જન્સ. સી, ઓવર સકિંગ કરે છે ને મસ્કીટો, એમાં મળે છે. આમ સ્લાઇટ ચટકો ભરીને ગયો હોત ને તો આપણે કોઈ આપણે એની સામે ધ્યાન બી નહીં આપતું. પણ એટલો લોભ કે આનું બધું લોહી ચૂસી કાઢો, એમાં આપણે ખબર પડે એટલે પછી મારવાનું મન થાય. એટલે ઓવર ઇન્ડલ્જન્સ તમને મારે છે. ઇન્ડલ્જન્સ નહીં, ઓવર ઇન્ડલ્જન્સ. સો Nachiketa, you are a true Jignasu. You have Vivek, and from your Vivek has come out Vairagya. Vivek to સાચું ખોટું કહે છે. Vairagya say, I want only સાચું and not ખોટું. So you have Vivek and Vairagya because you said, no, you didn't fall in the trap. જ્યાં બીજા બધા ફસાઈ જાય ને અવગતિ પામે, you didn't fall in the trap. તું ધન્ય છે, તું ધન્યવાદને પાત્ર છે. You are praiseworthy. Why? Because you rejected it thoughtfully and not blindly. You may reject it out of ignorance. તમે આજે એ લોકોની બર્થડે છે, કેટલાની ઈચ્છા છે મહેશભાઈ? કઈ ગિફ્ટ આપશો ને? એ લોકો કેટલાનો ચેક આપશો? હા, રમકડા તો બહુ છે, બહુ ચિક્કાર છે. એનું બાપ અમેરિકા જયા જ કરે ત્યાંથી લાવે છે, એની માં ઇન્ડિયાથી લાવે છે, અમે લંડનથી લઈ આવ્યા છે. રમકડા બહુ છે, ચેકની વાત ચાલે છે. કેટલા? બોલો, 12 ને 5 થઈ ગઈ. મારો ચોથો શ્લોક તો મૂકી રાખું છું બપોરમાં. કીપ ઇટ વિથ યુ. તમે રાખજો, કામ લાગશે. 11,000નો જમાનો છે આ. તો મારે કહેવું છે એના માટે કે નાના છોકરા આગળ 1 કરોડનો ચેક મૂકો અને 1 5 સ્ટાર મૂકો, એ શું ચૂઝ કરશે અને શું ત્યાગશે? 1 કરોડનો ત્યાગ કરશે. વાહ, કેટલો! નો, ધીસ ઇઝ ત્યાગ. This is rejection out of ignorance. તો એ ઇમ્પોર્ટન્ટ નથી. કેટલાકનો ત્યાગ ઇઝ આઉટ ઓફ દુઃખ. હમણાં પેટમાં દુખે છે, નથી ખાવું પીઝા. પીઝાનો ત્યાગ કર્યો? અરે પેટ દુખે છે, અથવા તો સે નિયર ડિયર વન એઝ યુ નો પાસ્ડ અવે, લેફ્ટ યુ,
તો થોડા દિવસે કશે ફરવું નથી, મોરોક્કો જવું નથી, યુકે નથી જવું, કશું જવું નથી. એવો વૈરાગ્ય જાગે, દુઃખ ગર્ભિત વૈરાગ્ય. નચિકેતા, તારો અજ્ઞાન ગર્ભિત ત્યાગ નથી આ, તારો દુઃખ ગર્ભિત ત્યાગ બી નથી. ત્રીજું એક છે, મેં એવું કહ્યું છે, પ્રસૂતિ ગ્રહ વૈરાગ્ય. યુ અન્ડરસ્ટુડ નથિંગ? મેટર્નિટી હોમ વૈરાગ્ય. મિસિસ લુનાવત છે અહીંયા? મિસિસ લુનાવત છે? શી ઇઝ નોટ કમ? शी इज नॉट स्टैंडिंग. हाँ, मिसेस लुनावत. मिसेस लुनावत आपको पहली कौन હતી? મંજુ આવી ત્યારે જે તે વખતે આ બધું સિઝેરિયન ને બધું આવે તો કોઈ છોકરીને બધાને સિઝેરિયન જ કરવું છે, કોઈને પીડા લેવી જ નથી. પણ તે વખતે બધા પીડા લેતા હતા. એ લેબર પેન વખતે એને એવો વૈરાગ્ય આવ્યો હતો કે આના પછી કોઈ નહીં. 40 દિવસમાં નામ પાડ્યું, પછી કે હવે એક છોકરા માટે ટ્રાય કરીએ. બીજી છોકરી આવી, પ્રીતિ. પછી એ લોકો નાકોડા જઈને પચકાન દીધા કે જ્યાં સુધી છોકરો નહીં આવે ત્યાં સુધી ટ્રાય કરશે. તો આ છે ને પ્રસૂતિ ગ્રહ વૈરાગ્ય છે કે ડિલિવરી વખતે તમને એમ થાય કે બસ બીજું નહીં જોઈએ. 2 મહિનામાં તો યુ વોન્ટ અનધર કિડ. સમટાઈમ્સ યુ આર સો ઇન્સ્પાયર્ડ બાય સત્સંગ્સ. બટ બહારનું ઇન્સ્પિરેશન, નોટ યોર વિવેક. તો થોડા ટાઈમ માટે ટકે છે. બધા કે પીઝા છોડી દે, તો બહાર પીઝા, પછી થાય કે હા પીઝા ક્યાં છોડી દીધા, ભાખરી છોડવાને બદલે પીઝા ક્યાં બોલાવી ગયું. તો એ સ્મશાન વૈરાગ્ય નહીં ચાલે એવી રીતે. એકચ્યુઅલી સ્મશાન વૈરાગ્ય, સ્મશાન. પણ હું હવે પ્રસૂતિ ગ્રહ વૈરાગ્ય નવું કાઢ્યું છે કે અત્યારે નબી આસ્થાને કીધું કે હવે 3 ભાઈઓ પછી કોણ રાખડી પહેરાવશે, કે નિત્યા ફેરાવશે. બરાબર, પણ એક નહીં, બિલકુલ. આઈ ડોન્ટ વોન્ટ ટુ બેર ધીસ વજન એન્ડ વમન એન્ડ ઓલ ધીસ. થોડા ટાઈમમાં જોજો, થોડા ટાઈમમાં થશે કે જોઈએ. હવે ચોથો જો છોકરો આવ્યો તો પછી અડધો ડઝન ઘરે જ ક્રિકેટ ટીમ થઈ જશે પછી, તો કાંઈ વાંધો જ નથી. છોકરી આવી તો એ લોકો તો આપણા નિત્યામાં સંતુષ્ટ છે કે એ પહેરાવશે અને એ બધું કરાવશે. ચાલો ઠીક છે. ધોબી કા કુત્તા ના ઘર કા ના ઘાટ કા, એમ કહું. મેં તમને કાંઈ નથી કીધું. વિવેક વિનાનું વૈરાગ્ય ત્યાગ હશે ને, યુ વિલ નોટ ગેટ વર્લ્ડલી પ્લેઝર્સ, યુ વિલ નોટ ગેટ સ્પિરિચ્યુઅલ પ્લેઝર્સ. ત્રિશંકુ. હે નચિકેતા, યુ હેવ થોટફુલી રિજેક્ટેડ. આઈ કોમ્પ્લિમેન્ટ યુ. વિશેષ આવશે.